નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હાલ અત્યારે ધોરણ 10 ની પરીક્ષાને ખૂબ જ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બધા વિદ્યાર્થીઓ મિત્રો જુદા જુદા જે પ્રકાશનો છે તેના પેપર સોલ્યુશનનું કાર્ય કરતા હોય છે. તો અત્યારે આપણે પણ લિબર્ટી પ્રકાશન છે તેના પેપર સોલ્યુશન તરફ જઈએ છીએ, જેમાં ઇંગ્લિશ વિષયમાં પ્રથમ પેપર આપણે જોઈએ છીએ, જેનો સેક્શન સી થી શરૂઆત કરીએ છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌ પ્રથમ હાલ અહીંયા આપણી પાસે જે 33, 34 અને 35 પ્રશ્ન આવે છે તે જોડકા સ્વરૂપે હોય છે, જેમાં એક ભાગમાં તમને 33, 34, 35 એવો ક્રમ આપેલો છે. બીજા ભાગમાં A, B, C, D આ રીતેના જુદા જુદા ઓપ્શન આપેલા છે, જેમાંથી તમારે સાચો જવાબ પસંદ કરી અને તેની સામે લખવાનો હોય છે. તો આપણી પાસે હાલ અહીંયા 33મો ક્વેશ્ચન છે. ધ બુક which Rakeshbhai has given you is very interesting. 34મો છે. It is so nice of you. 35મો છે. Open your wallet, take out money and hand it over to me. જેના ઓપ્શન છે A, describing process, B, describing portion, C, describing thing અને D, exchanging pleasantries. તો અહીંયા સૌ પ્રથમ આપણે જોઈએ મિત્રો, જે બુક છે અહીંયા આપી દીધેલું આપણું છે ધ બુક. તો એનો અર્થ શું? અહીંયા જે વર્ણન થયું છે તે બુકની વાત કરવામાં આવી છે. બુક એટલે વસ્તુ. તેના માટે આપણે સી જવાબ પસંદ કરશું. તો જે 33મું છે એના જવાબમાં આપણે સી લખીશું, ડિસ્ક્રાઇબિંગ થિંગ. જે આપણો જવાબ છે તેમાં આવશે describing thing. પછી it is so nice of you, જે exchanging pleasantries નું સૂચન કરે છે. તો એના માટે આપણો જવાબ આવશે ડી, exchanging pleasantries. અને છેલ્લું છે open your wallet, take some out money and hand it over to me. જે પ્રોસેસનું સૂચન કરે છે, એટલે આપણો ત્યાં જવાબ આવશે એ, describing process. તો આ આપનો 33, 34 અને 35મો ક્વેશ્ચન થયો. હવે આપણે આગળ જોઈએ. આપણી પાસે 35મો ક્વેશ્ચન છે. મિત્રો, આપણે અહીંયા હાલ ક્યાંય સૂચનાનો ઉપયોગ નથી કરતા. આપણી પાસે ઘણા બધા પેપર આવી ગયેલા છે. હવે આપણને ખબર જ છે 35મો ક્વેશ્ચન કયા પ્રકારનો પૂછાય છે. જેમાં છે આર્યન સેઝ, why didn't you attend my birthday party? પૂજા. અને અહીંયા તમને આપેલું છે શોવિંગ રીઝન. રીઝન એટલે કારણ. તમારે અહીંયા કારણ સૂચન કરવાનું છે, જેમાં પહેલું છે આઈ લાઈક ટુ એટેન્ડ પાર્ટીઝ, બી છે આઈ વિલ એટેન્ડ ઇટ ધી નેક્સ્ટ ટાઈમ, સી છે આઈ હેડ બીન ડાઉન વિથ ફીવર અને ડી છે આઈ એટેન્ડ ઇટ લાસ્ટ યર, ડીડન્ટ આઈ. તો આપણો જે જવાબ આવશે એ સી આવશે, I had been down with fever. તમારે એ જવાબ અહીંયા લખવાનો રહેશે મિત્રો. આપણે આ ખાસ યાદ રાખીશું. 36મો ક્વેશ્ચન આપણી સામે છે. મનુષ્ય, પછી અહીંયા બ્લેન્ક આપેલી છે એટલે કે ખાલી જગ્યા આપેલી છે. seeking information એટલે કે આપણે માહિતી મેળવવાની છે, પ્રશ્ન મેળવવાનો છે. જવાબ તમને આપેલો છે. પુલસ્ય says it is near Bhajipura crossroad.
તો અહીંથી જ તમને ખબર પડી જાય છે આ જે છે એ સ્થળનું સૂચન કરે છે. તો સ્થળના સૂચન માટે આપણે where નો ઉપયોગ કરશું, જેમાં ઓપ્શન છે એ where can I find a gym near B, B છે when did you go there, C how many gyms are there in Gandhinagar, અને D how do you go to gym every day. તો આપણો જવાબ આવશે A where can I find a gym near B. Verses says how does yoga help in study. જેના જવાબમાં નિયત્રાનો જવાબ રિઝલ્ટ, રિઝલ્ટ એટલે પરિણામનું સૂચન કરે છે, જેમાં એ છે because it improves your concentration power, B it improves your concentration power so that you can study well, C it improves your concentration power since you practice yoga, અને ડી આપેલું છે it improves your concentration power therefore you can study well. અહીંયા so that છે એ કોઈ હેતુ સૂચન કરે છે, માટે આપણે આપણો જવાબ છે ડી પસંદ કરશું therefore, જેથી કરીને it improves your concentration power therefore you can study well. તો મિત્રો હવે આપણી પાસે 38, 39 અને 40મો ક્વેશ્ચન છે, જેમાં 38મો ક્વેશ્ચન આપેલો છે બોઇલ સમ મિલ્ક ઓન ધી સ્ટવ. હવે અહીંયા આપણને પ્રોસેસનું સૂચન કરેલું છે, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. તો આપણે હવે પછીની પ્રક્રિયા શું કરશું, તો હું કંઈક આવું લખી શકીએ એડ સુગર, એમાં ખાંડ ઉમેરી, પછી સ્ટીયર ઇટ વેલ, એને એ જે મિશ્રણ છે એને સારી રીતે આપણે હલાવી દઈએ. તો આ જે છે તે 38મો ક્વેશ્ચન. 39મો ક્વેશ્ચન ખેવાના રિસીવ્ડ ધ બેસ્ટ ઓરેટર એવોર્ડ. આપણને હવે અહીંયા રીઝન આપેલું છે, તો આપણે લખી શકીએ અહીંયા આ જે જવાબ છે તમારે પૂર્ણ કરવાનો છે બીકોઝ નું ગુજરાતી થશે કારણ કે. હવે આપણે અહીંયા જવાબ લખીએ હર સ્પીચ વોઝ વેલ. તેની સ્પીચ છે એ ખૂબ જ સારી હતી. હા, આવું કંઈક આપણે કારણ આપી શકીએ. 40મું છે મનુ વિલ શોવિંગ અલ્ટરનેટિવ્સ, એટલે કે અહીંયા આપણે વિકલ્પો લેવાના છે. તો તમે જવાબમાં કંઈક આવું લખી શકો મનુ વિલ ડ્રિંક આઈધર અથવા તો ઈધર ટી ઓર કોફી. કોઈ પણ તમે ક્રિયાપદનો ઉપયોગ કરી ત્યાં લખી શકો છો, પણ એમાં ઈધર ઓર આવવું જરૂરી છે. તો આપણી પાસે હાલ અત્યારે 38, 39 અને 40 આ 3 ક્વેશ્ચન પૂરા કર્યા. 41મો ક્વેશ્ચન છે, જેમાં આપણને એક પેરેગ્રાફ આપેલો છે, ઉપર એના જુદા જુદા વિકલ્પો આપેલા છે. એ વિકલ્પનો પસંદ કરી અને આપણે અહીંયા જવાબ પૂર્ણ કરવાનો છે. મિત્રો આપણે આમાં ખાસ ધ્યાન રાખશું, જો આપણો એક જવાબ આમાં ખોટો પડશે તો આપણા 2 જવાબ ખોટા પડવાની શક્યતા છે. એટલે ખાસ સમજી વિચારીને આ પ્રશ્ન લખવો જરૂરી છે. Though it's winter now, many of you might be ખાલી જગ્યા thinking about the exam. ફરીથી ખાલી જગ્યા આપેલી છે in March. Unanswered questions of the students and expectation of parents lead to stress and create. પછી ફરીથી બ્લેન્ક આપેલી છે and boredom for the studies. સૌપ્રથમ આપણને જે ઓપ્શન આપેલા છે તેનો ગુજરાતી સમજવા પ્રયત્ન કરીએ. FAT
એટલે થશે ભાર. પછી આપેલું છે એપ્રોચિંગ. એપ્રોચિંગ એટલે આવી રહી છે અથવા તો જે આપવું તેવો આપણે અહીંયા અર્થ કરીએ. પરસ્પાયરિંગ એટલે એક પ્રકારનો ડર અથવા તો પસીનો આપણે આવું લઈએ. જો કે અહીંયા શિયાળો છે છતાં અમુક માણસોને અહીંયા પસીનો આવે છે, તો આપણે અહીંયા જે જવાબ છે તેમાં પરસ્પાયરિંગ આવો જવાબ લખીશું. થિંકિંગ અબાઉટ ધી એક્ઝામ ક્યારે આવી રહી છે? માર્ચમાં. તો બીજામાં આવશે અપ્રોચિંગ. માર્ચમાં જે પરીક્ષા આવી રહી છે તેના વિચારથી પણ મનમાં ડર ઉત્પન્ન થવા લાગે છે. અનઆન્સર્ડ ક્વેશ્ચન ઓફ ધી સ્ટુડન્ટ. વિદ્યાર્થીઓ કે જેના પ્રશ્ન એવા છે જેનો જવાબ નથી મળતો. એક્સપેક્ટેશન ઓફ પેરેન્ટ્સ માતા પિતાની અપેક્ષાઓ લીડ્સ ધેમ સ્ટ્રેસ એને કઈ બાજુ લઈ જાય છે? એક માનસિક ભય ત્રાસ તરફ લઈ જાય છે. ક્રિએટ શું એ ક્રિએટ કરે છે? તો apathy and boredom for the student. તો પહેલું છે એમાં પરસ્પાયરિંગ આવશે, બીજું છે એમાં અપ્રોચિંગ આવશે અને ત્રીજો ભાગ છે એમાં apathy આવશે. હવે આ પ્રશ્ન સમજવા ખૂબ જ જરૂરી છે. આ જે છે તમને જે બ્લેક બોક્સ છે એમાંથી મોટા ભાગે પૂછાતા હોય છે. અહીંયા જે શબ્દ આપેલો છે વેકેન્ટ એનું ગુજરાતી ખાલી જગ્યા આવું થાય છે. રેડી? તો હવે જે આપણને ઓપ્શન આપ્યા છે એ ઓપન આપેલું છે, બી એમ્પ્ટી આપેલું છે, સી ફિલ્ડ આપેલું છે, ડી વેક્યુમ આપેલું છે. તો આપણો યોગ્ય જવાબ એમ્પ્ટી એટલે ખાલી જગ્યા હોઈ શકે. તો 42માં પ્રશ્ન માટે આપણે બી એમ્પ્ટી પસંદ કરીએ છીએ. ક્લેપ્સ એટલે થાય જકડી રાખવું. ગુજરાતી આપણે આવું કરીએ, જકડી રાખવું. તો બી આપેલું છે, બી સ્ટ્રાઇક આપેલું છે, સી હોલ્ડ ટાઇટલી અને ડી બેન્ડ. તો અહીંયા જે 43મો ક્વેશ્ચન છે એના માટે આપણે સી હોલ્ડ ટાઇટલી કડકથી પકડી રાખવું આવો જવાબ આપણે પસંદ કરીએ. 44મો ક્વેશ્ચન છે સીવર. એનું જો આપણે ગુજરાતી અર્થ સમજીએ તો સંકોચન આવું થાય છે, જેના માટે એ ડ્રેનેજ, બી ફીવર, સી કોલ્ડ અને ડી ટ્રેમ્બલ આપેલું છે. રેડી? કોલ્ડ એટલે ઠંડુ થાય છે. તો આપણે યોગ્ય જવાબ પસંદ કરવો હોય તો ટ્રેમ્બલ આપણે જવાબ પસંદ કરી શકીએ. તો મિત્રો હવે પછીના જે વિડીયો છે એ મેળવવા માટે આપ અમારી ચેનલ અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં જે બોક્સ આપેલું છે તેની ઉપર ક્લિક કરો અને આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં જે બોક્સ આપેલું છે તેની ઉપર ક્લિક કરો. આભાર. જય હિન્દ, જય ભારત.